લાસ્ટ લેક્ચર છે એની અંદર આપણે ટેસ્ટ પ્લાન છે એની વાત કરી હતી. ટેસ્ટ પ્લાન છે એની અંદર કેટલી કેટલી વસ્તુ આવે, પછી એનું આખું સ્ટ્રક્ચર છે એ કેવું હોય એના વિશે થોડું આપણે ડિસ્કશન કર્યું હતું કે એની અંદર આઈડેન્ટિફાયર, ટેસ્ટ આઇટમ કઈ કઈ આવે, કયા કયા એપ્રોચીસ આવે, ડિલિવરેબલ્સ કયા હોય, એન્વાયરમેન્ટલ નીડ્સ કેવી હોય, આ બધી વસ્તુ છે એની આપણે વાત કરી હતી. ટેસ્ટ પ્લાન છે એના પછી આપણે ટેસ્ટ હાર્નેસ છે એની વાત કરી હતી. બરાબર, સોફ્ટવેર ટેસ્ટિંગ છે એની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો આ ટેસ્ટ હાર્નેસ છે, એના ઓબ્જેક્ટિવ શું શું છે એની પણ આપણે વાત કરી, તેનું ડિસ્કશન કર્યું હતું. આજે આપણે ટેસ્ટ સ્યુટ છે એના વિશે થોડી વાત કરવાના છે. હવે ટેસ્ટ સ્યુટ છે એની અંદર શું આવે, તો નીચે જેમ તમે ફિગરની અંદર ચેકઆઉટ કરો છો, ઘણી બધી ટાઈપના તમને ટેસ્ટિંગ છે એનું રિપ્રેઝન્ટેશન દેખાતું હશે. એટલે ટેસ્ટ સ્યુટ છે એનો મિનિંગ શું છે કે તમે આમાંથી કેટલા ટાઈપના ટેસ્ટિંગ છે એ તમારા સોફ્ટવેર પ્રોજેક્ટ છે એના માટે વાપરવાના છો. In software development, a test suite, less commonly known as a validation suite, is a collection of test cases that are intended to be used to test a software program to show that it has some specified set of behavior. તો આમાંથી કયા ટેસ્ટિંગ ટૂલ છે એનો તમે તમારા સોફ્ટવેર છે એના માટે યુઝ કરવાના છો, that is known as a test suite. એક પણ કરી શકો, બે કરી શકો, પાંચ કરી શકો, જેવી તમારા સોફ્ટવેરની કોમ્પ્લેક્સિટી ને જેવી રિક્વાયરમેન્ટ એ પ્રમાણે તમારે ટેસ્ટ સુઇટ છે એને ડિફાઇન કરવાના. A test suite often contains detailed instruction or goal for each collection of test cases and information on the system configuration to be used during the testing. A group of test cases may also contain pre-request step and description of the following test. એટલે ટેસ્ટ સુઇટની અંદર આપણે નીચે જે તમને ઘણા બધા ટાઈપના ટેસ્ટિંગ દેખાય છે, આમાંથી તમારે જેટલા ટેસ્ટિંગ તમારા સોફ્ટવેર માટે નેસેસરી હોય એ ટાઈપની વસ્તુ છે એને તમારે આની અંદર લેવાની છે. એટલે ટૂંકમાં 5 ટેસ્ટ છે, તમે માની લો કે બ્લેક બોક્સ છે, પછી રિગ્રેશન છે, આ બાજુથી એક્સેપ્ટન્સ છે, આલ્ફા ટેસ્ટિંગ છે, પરફોર્મન્સ ટેસ્ટિંગ છે, આવા 3, 4 કે 5 છે એ ટાઈપના ટેસ્ટ લ્યો એને આપણે ટેસ્ટ સુઇટ કહેશું. અને એમાં તમારે તમારા ટેસ્ટ કેસીસ છે એ ડેવલપ કરીને આ ટેસ્ટિંગ થ્રુ એ ચેક કરવાના છે કે આપણો સોફ્ટવેર આપણે જે ઇન્ટેન્સ માટે ડેવલપ કર્યો છે એ માટે પરફેક્ટલી વર્ક કરે છે કે કેમ. એટલે ટેસ્ટ સુઇટની અંદર નીચે જે આપણે ટેસ્ટિંગનું ફિગર દેખાય છે એમાં તમે કયા ટેસ્ટિંગ છે એનો યુઝ કરવાના છો, ધેટ ઇઝ નોન એઝ અ ટેસ્ટ સુઇટ. હવે આપણે આ બધી જ વસ્તુ છે ને આગળ અલગ અલગ ટેસ્ટ પ્લાનમાં ને એમાં ધીમે ધીમે છે ને ચેકઆઉટ કરતા જવાના છે. જેટલી વસ્તુ આમાં ઇમ્પોર્ટન્ટ છે, જેટલા ટેસ્ટિંગ પાર્ટ, એટલાને આપણે અલગ અલગ લેવલે ચેકઆઉટ કરવાના છે કે કયા લેવલે કયો ટેસ્ટિંગ પાર્ટ છે એને તમે યુઝ કરી શકો. ચાલો, નાવ લેટ અસ ચેક વેરિયસ ટાઈપ ઓફ ટેસ્ટિંગ. હવે આગળ જે આપણે ફિગર ચેકઆઉટ કરી એ જ ટાઈપની વસ્તુ છે એ આપણે ચેક કરવાની છે. પણ વેરિયસ ટાઈપ ઓફ ટેસ્ટિંગ છે ને પહેલા લર્ન આઉટ કરીએ, પછી એની અંદર અલગ અલગ ટાઈપના ટેસ્ટિંગ છે એનું રિપ્રેઝન્ટેશન હશે. જેમ કે આ યુનિટ છે, ઇન્ટિગ્રેશન છે, જે આપણે આગળની ફિગર છે એની અંદર ચેકઆઉટ કરી ગયા. જો યુનિટ ટેસ્ટિંગ અહીંયા છે, પછી ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગ છે, એની નીચે ઇન્ક્રીમેન્ટલ ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગ છે એ આપ્યું છે, સિમ્પલ ઇન્ટિગ્રેશન ટેસ્ટિંગ આપ્યું છે. એટલે બ્લેક બોક્સ, વ્હાઇટ બોક્સ, આ બધા ટેસ્ટિંગ છે ને આપણે એટલે આગળના પાર્ટ છે એની અંદર જોવાના છે. પણ એ પેલા ટેસ્ટિંગ છે એને બે ટાઈપની અંદર તમે ડિફાઇન કરી શકો. એક સ્ટેટિક ટેસ્ટિંગ છે અને એક ડાયનેમિક છે. બરાબર, સ્ટેટિકમાં નામ પ્રમાણે જ આપણને આઈડિયા આવી જાય કે આ ટેસ્ટિંગની અંદર અમુક પ્રી ડિફાઇન વસ્તુ છે એ રેડીમેડ હશે અને એની અંદર તમારે ડેટા ફિટઅપ કરવાના અને કેવું આઉટપુટ આવે છે, આપણું એક્સપેક્ટેશન અને એનું આઉટપુટ, આ બેને આપણે કમ્પેર કરવાના. લેટ અસ ચેક કેટલી વસ્તુ છે એની અંદર આવે છે. In software development, static testing, also called dry run testing, is a form of software testing where the actual program or application is not used. Instead, this testing method requires programmer to manually read their own code to find any error. Static testing is a stage of white box testing. ટૂંકમાં તમારે કોઈ એપ્લિકેશન બનાવવાની કે કોઈ ટેસ્ટ કેસ બનાવવાના એવી વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન નથી કરવાનું.
તમે જે પ્રોગ્રામ ડેવલપ કર્યો છે એ પ્રોગ્રામને તમારે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરવાનો. જેમ કે આપણે સી લેંગ્વેજ કે સી પ્લસ પ્લસ ની વાત કરીએ તો હેડર ફાઇલ થી ચાલુ કરીને નીચે ગેટ ch આવે ત્યાં સુધીની બધી વસ્તુ છે એ પ્રોગ્રામરે જાતે મેન્યુઅલી ચેક કરવાની. Static testing is the form of software testing where you do not execute the code being examined. તમે જે કોડ ડેવલપ કરો છો એને એક્ઝામાઇન નથી કરવાનો. This technique could be called non-execution technique. It is primarily syntax checking of the code or manually reviewing the code requirement documents, design documents to find an error. તમારા કોડમાં તમને ક્યાં ક્યાં એરર દેખાય છે એ વસ્તુનું રિપ્રેઝન્ટેશન છે એ તમારે કરવાનું છે. કોઈ ટેસ્ટ કેસ નવો ડેવલપ કર્યો એની અંદર તમારો કોડ ઇમ્પ્લિમેન્ટ કર્યો એવી વસ્તુઓ ચેક કરવાની. કયા કોડમાં કેટલી કેટલી વસ્તુની રિક્વાયરમેન્ટ આવે છે અને તમે બરાબર મૂકી છે કે નહીં એ તમારે મેન્યુઅલી ચેક કરવાની છે. સ્ટેટિક ટેસ્ટિંગ મે બી પરફોર્મ બાય હ્યુમન એઝ વેલ એઝ સોફ્ટવેર ટૂલ. જો પછી પાછું બે વસ્તુ આવશે, તમે પણ કરી શકો અને એક પ્રીડિફાઇન્ડ સોફ્ટવેર ટૂલ પણ આવે છે એની અંદર તમારો પ્રોગ્રામ ફિટ કરી શકો. The fundamental objective of static testing technique is to improve the quality of software product by finding error in early stage of software development life cycle. બરાબર, તમે એક મોડ્યુલ છે ડેવલપ કરો એનો જે કોડ છે ને તૈયાર કર્યો, હવે આ કોડની અંદર કોઈ એરર નથી ને તમે ચેક કરો, પછી તમે સેકન્ડ મોડ્યુલ છે ને ડેવલપ કરો અને પછી આ બેને કનેક્ટ કરો. આવી રીતે તમારે પ્રોગ્રામનો નાનો નાનો કોડ છે એને સ્ટેપ બાય સ્ટેપ ચેક કરવાનો. ધેટ ઇઝ નોન એઝ અ સ્ટેટિક ટેસ્ટિંગ. ઇન શોર્ટ, આટલો માની લો કે 10 કે 15 લાઈનનો કોડ રેડી થઈ ગયો છે તો એમાં કાંઈ ભૂલ નથી ને ચેક કરો. ધેટ ઇઝ નોન એઝ અ સ્ટેટિક ટેસ્ટિંગ. Following are the main static testing technique. Number one is informal review. This is one of the type of review which does not follow any process to find error in document. Under this technique, you just review the document and give informal comment on it. બરાબર, તમને માની લો કે કામ આપવામાં આવે કે તમારા સોફ્ટવેર છે ને ચેક કરો તો આ કોડ છે ને ચેક કરો આમાં કઈ એરર છે કે નહીં કહો, તો તમારે શું કરવાનું છે, આમાં આ વસ્તુ છે તમને જે કોડ આપ્યો છે એને તમારે ચેક કરવાનો છે અને એમાં કાંઈ કોમેન્ટ્સ હોય અથવા કાંઈ રિક્વાયરમેન્ટ હોય તો એ તમારે સિમ્પલી કોમેન્ટ ફોર્મેટમાં આપવાનું છે. નંબર 2 છે ટેકનિકલ રિવ્યુ. A team consisting of peers review the technical specification of the software product and check whether it is suitable for the project or not. પ્રોજેક્ટ સાથે જેટલા ટેકનિકલ પાર્ટ્સ એટેચ કરેલા છે એ ટેકનિકલ પાર્ટ છે, એક ટીમ છે કે આ ટેકનિકલ પાર્ટ છે એ તમારા સોફ્ટવેર સાથે પરફેક્ટ રીતે વર્ક કરે છે નહીં એ ચેક કરશે અને જો એમાં કઈ પ્રોબ્લેમ આવ્યો હશે તો પ્રોબ્લેમ આવતા હશે તો એનું રિવ્યુ તમને આપશે. ટૂંકમાં ટેકનિકલ એરર કોઈ આવશે તો એનું રિપ્રેઝન્ટેશન તમને અહીંયા મળશે. કોઈ સિમ્પલ એરર કે કોઈ એવી સિમ્પલ કંઈક સજેશન હશે તો એ આપણને ઇન્ફોર્મલમાં મળશે. They try to find any differences in the specification and standard followed. તમે જે ડેવલપ કર્યું છે જે રિક્વાયરમેન્ટ છે એમાં ક્યાંય એમ્બિગ્યુટી ન થતી ને ક્યાંય ઇશ્યુ ન થતા ને એને ચેક કરશે. This review focuses mainly on technical document related to the software such as test strategy, test plan and requirement specification document. ટેસ્ટ સ્ટ્રેટેજી કઈ છે, ટેસ્ટ પ્લાન કયો છે અને એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, આ બધાનું કોલેબોરેશન કરીને એ તમને કહેશે કે તમારું અત્યારે સુધીનું જે વર્ક છે ટેકનિકલી એ કેટલું સાઉન્ડ છે અને એમાં ક્યાં ઇશ્યુ છે અથવા ક્યાં ઇશ્યુ નથી. નંબર 4 છે સ્ટેટિક ટેસ્ટિંગમાં, ધેટ ઇઝ નોન એઝ એ કોડ વોકથ્રુ. The author of the work product explain the product to his team. Participant can ask question if any. Meeting is led by the author. Scribe makes note of the review comment. કોડ થ્રુ શું કરશે, તમે માની લો કે સોફ્ટવેર ડેવલપર છો અથવા કોડર છો તો તમારે શું કરવાનું, તમે જે કોડ ડેવલપ કર્યો છે તમારી ટીમમાં 10 જણા છે, તમારે એ કોડ એને સમજાવવાનો. બરાબર, એ લોકોને કઈ કોડમાં ડાઉટ હશે તો એ લોકો તમને પૂછશે. તમારે એક સ્ક્રાઇબ રાખવાનો છે
જેમ પીએમ છે ને પર્સનલ સેક્રેટરી હોય, એમ તમારે એક સ્ક્રાઇબ છે તમારી જોડે રાખવાનો. એ સ્ક્રાઇબ શું કરશે, જેટલા ક્વેશ્ચન્સ આવ્યા છે, જ્યાં ઇશ્યુઝ આવ્યા છે, એ બધી વસ્તુનું નોટિફિકેશન કરશે. હવે આ સિસ્ટમ એનાલિસ્ટ પોતે પણ આ વર્ક છે એ કરી શકે, એમાં કોઈ ઇશ્યુ નથી. પણ એક અલગ વ્યક્તિ, પણ એ વ્યક્તિ છે એને આપણે સ્ક્રાઇબ કહેતો, સિસ્ટમ એનાલિસ્ટ કરે પોતે તોય વાંધો નહીં, કોઈ બીજો વ્યક્તિ કરે તોય વાંધો નહીં. પણ તમે જે વસ્તુ રિપ્રેઝન્ટ કરો છો, કોડ બધો બધા તમારી ટીમ મેમ્બર છે ને બધી કોડની બધી જ લાઈન સમજાવો છો, એ લોકોને ડાઉટ આવે છે, એ લોકો પૂછે છે, આ બધું જ નોટિફિકેશન છે સ્ક્રાઇબે કરવાનું છે. એટલે એક પર્સન કે જે આખી વસ્તુ છે એનું નોટિફિકેશન કરશે. પછી છે કોડ ઇન્સ્પેક્શન. The main purpose is to find defects, and meeting is led by a trained moderator. This review is a formal type of review where it follows strict process to find the defects. હવે અહીંયા શું કરવાનું છે, જો અહીંયા તમારે ડિફેક્ટ્સ છે તમારા સોફ્ટવેરમાં ક્યાં પ્રોબ્લેમ છે એને તમારે ગોતવાના છે, બરાબર. એક ટ્રેન મોડરેટર હશે જેને સોફ્ટવેર ડિઝાઇનિંગ, કોડિંગ અને એરર આઈડેન્ટિફાઈ કરવામાં 20-25 વર્ષનો અનુભવ એવો એક વ્યક્તિ છે, એ તમારો આખો કોડ છે એને જોશે, ક્યાં કેવા ઇશ્યુઝ છે ને એ નોટ ડાઉન કરશે. રિવ્યુઅર હેવ ચેકલિસ્ટ ટુ રિવ્યુ ધ વર્ક પ્રોડક્ટ. હવે તમે જેટલી વસ્તુ ડેવલપ કરી છે એનું રિપ્રેઝન્ટેશન તમે એક પેપરમાં આપ્યું હશે, જેટલી વસ્તુ ચેક થતી જશે અહીંયા એ લોકો ટીક કરતા જશે, જે વસ્તુમાં ઇશ્યુ આવ્યો હશે ત્યાં એ લોકો ક્રોસ આઉટ કરશે કે આ પ્રોડક્ટ છે આ સ્પેસિફિકેશન પ્રમાણે વર્ક નથી કરતું. They record the defect and inform the participant to rectify those errors. બરાબર, જ્યાં એરર આવી છે, જે વસ્તુમાં પ્રોબ્લેમ છે એનું નોટિફિકેશન કરીને પાછો કોડર છે એને સેન્ડ કરશે. કોડરે આ બધી વસ્તુ છે ને ફરી પાછી નવેસરથી ડેવલપર અથવા એક્ઝિસ્ટિંગમાં મોડિફિકેશન કરીને ફરી પાછી આ વસ્તુ છે કોડ ઇન્સ્પેક્શન છે એની અંદર મૂકવાની. નંબર 2 છે dynamic testing. Dynamic testing takes place when the program itself is used for the first time. Dynamic testing may begin before the program is 100% complete in order to test a particular section of code that is known as a module or discrete function. Typical techniques for this are either use stubs or drivers or execution from a debugger environment. હવે ડાયનેમિક ટેસ્ટિંગ છે એનો આપણે યુઝ ક્યારે કરવાનો જો જ્યારે when the programmer itself is used for the first time. આખો પ્રોગ્રામ પહેલી વખત જ્યારે તમે રિપ્રેઝન્ટ કરો ત્યારે તમારે ડાયનેમિક ટેસ્ટિંગ કરવાનું. જેમ આવે એમ ઇનપુટ કરો, કેવા આઉટપુટ આવે છે, ક્યાં અટકે છે, શું થાય છે, આ બધી જ વસ્તુ છે એને તમારે નોટ ડાઉન કરવાની છે. Dynamic testing may begin before the program is 100% complete in order to test a particular section. આને તમે યુનિટ ટેસ્ટિંગ કહી શકો. આગળ આપણે આ વસ્તુ ભણવાની આવશે. માની લો કે આપણે 10 મોડ્યુલ બનાવ્યા છે, એક સોફ્ટવેર પ્રોગ્રામ છે, માની લો કે આપણે PHP ભણ્યા છે, તો PHP ની અંદર આપણે 10 પેજ છે એને ડિઝાઇન કર્યા છે. હવે 10 પેજ છે ને તમે ઇન્ડિવિડ્યુઅલ ચેક કરો, ધેટ ઇઝ નોન એઝ અ યુનિટ. અથવા 10 માંથી 2 પેજ છે એને કમ્બાઈન કરીને ટેસ્ટ કરો તેને પણ તમે યુનિટ કહી શકો. એક કરો, 2-3 કરો, કોઈ ઇશ્યુ નથી. આવી રીતે તમારે શું કરવાનું છે, ટેસ્ટિંગ છે ને એને પરફોર્મ કરતા જવાનું છે. હવે આ ક્યારે યુઝ કરાય, જ્યારે તમારે ડિબગર એન્વાયરમેન્ટ છે એની અંદરથી તમારે ખરેખર જોવું છે કે કયા યુનિટમાં ક્યાં ઇશ્યુ છે, તો કયા મોડ્યુલમાં ક્યાં પ્રશ્ન આવે છે, ત્યારે આપણે ડાયનેમિક ટેસ્ટિંગ છે ને એનો યુઝ કરાય. આખો 100% પ્રોગ્રામ પૂરો થયો પછી આ નહીં કરવાનું. સ્ટેપ બાય સ્ટેપ 25% પ્રોગ્રામ થાય ત્યારે કરો, 50% થાય ત્યારે કરો, 75% થાય ત્યારે કરો. એવી રીતે તમે ડાયનેમિક ટેસ્ટિંગ છે એનો યુઝ છે. Now let us check static testing versus dynamic testing. એક્ઝામમાં વારે આ વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન છે એ પૂછાય છે, એટલે બી કેરફુલ, તમે આ વસ્તુને ખાસ કોન્સન્ટ્રેશન કરજો. 3 થી 5 માર્કમાં સ્ટેટિક વર્સિસ ડાયનેમિક ટેસ્ટિંગ છે એનો ડિફરન્સ ઓલવેઝ પૂછાય છે. બધા યાદ રાખવાની જરૂર નથી, 5 એટલીસ્ટ 5 છે એને યાદ રાખજો.
Let us check one by one. Number one, static testing ની અંદર ટેસ્ટિંગ ડન વિધાઉટ એક્ઝિક્યુટિંગ ધ પ્રોગ્રામ. આગળ આપણે હમણાં જ વાત કરી, બરાબર, કે તમારે કોઈ પ્રોગ્રામ છે એનો યુઝ નથી કરવાનો, મેન્યુઅલી તમારે સ્ટેપ બાય સ્ટેપ બધા કોડની બધી લાઈન છે એને ચેક કરતા જવાની છે. સામે ટેસ્ટિંગ ડન બાય એક્ઝિક્યુટિંગ ધ પ્રોગ્રામ. ડાયનેમિકમાં તમારે શું કરવાનું છે, આગળ વાત કરી એમ કે એક યુનિટ તૈયાર થાય તો એક મોડ્યુલ તૈયાર થયું તો બે મોડ્યુલ તૈયાર થયા હોય તો બે, એવી રીતે તમારે પ્રોગ્રામ છે એને એક્ઝિક્યુટ કરીને જોવાનો છે. સ્ટેટિંગમાં નંબર 2 છે, ધીસ ટેકનિક ડઝ વેરિફિકેશન પ્રોસેસ. બરાબર, એ વેરીફાઈ કરશે કે ક્યાંય ભૂલ નથી રહી જતી ને. ડાયનેમિક ટેસ્ટિંગ ડઝ વેલિડેશન પ્રોસેસ. બરાબર, એકચ્યુઅલી કઈ જગ્યાએ કઈ વસ્તુ થઈ છે ને કઈ થવી જોઈએ એનું રિપ્રેઝન્ટેશન ડાયનેમિકમાં થશે. વેરિફિકેશનમાં શું થાય કે જેટલી વસ્તુ આપણે ઇન્વોલ્વ કરવાની છે એ આવી ગઈ છે. વેલિડેશનમાં શું થાય કે જેટલી વસ્તુ આપણે લીધી છે એ બરાબર વર્ક કરે છે. ધેટ ઇઝ નોન એઝ એન વેલિડેશન. સ્ટેટિક ટેસ્ટિંગ ઇઝ અબાઉટ પ્રિવેન્શન ઓફ ડિફેક્ટ્સ. બરાબર, સ્ટેટિક ટેસ્ટિંગનો ઇન્ટેન્ટ શું છે, એરર ન આવે એની ટ્રાય કરવાની. ડાયનેમિક ટેસ્ટિંગ ઇઝ અબાઉટ ફાઇન્ડિંગ એન્ડ ફિક્સિંગ ધ ડિફેક્ટ્સ. ડાયનેમિક ટેસ્ટિંગમાં શું થશે, તમારે એરર છે એને ગોતવાની છે અને એને સોલ્વ આઉટ કરવાની ટ્રાય કરવાની છે. પછી નંબર 4 છે, સ્ટેટિક ટેસ્ટિંગ ગિવ્સ એસેસમેન્ટ ઓફ કોડ એન્ડ ડોક્યુમેન્ટેશન. સ્ટેટિક ટેસ્ટિંગ છે એ તમને આખો કોડ છે એને જોવા માટે આપશે, એનું ડોક્યુમેન્ટેશન છે એને ચેક કરવા માટે આપશે. ડાયનેમિક ટેસ્ટિંગ ગિવ્સ બગ્સ ઓર બોટલનિક્સ. બોટલનિક્સ એટલે કહેવાય ને મેજરમાં મેજર હતા, માઇનોર મેજર બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, યસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઇન ધ સોફ્ટવેર સિસ્ટમ. નાનામાં નાની અથવા ઇમ્પોર્ટન્ટ નાનામાં નાની એરર હશે એનું રિપ્રેઝન્ટેશન અથવા નાનામાં નાની ઇમ્પોર્ટન્ટ બગ હશે ને એ પણ તમને રિપ્રેઝન્ટેશન કરીને આપશે. ટૂંકમાં નાનામાં નાની બહુ ઇમ્પોર્ટન્ટ એવી બગ છે અથવા એરર છે એ ગોતીને તમને આપશે. સ્ટેટિક ટેસ્ટિંગ ઇન્વોલ્વ ચેકલિસ્ટ એન્ડ પ્રોસેસ ટુ બી ફોલોડ. સ્ટેટિક ટેસ્ટિંગ છે એની અંદર એક પ્રીડિફાઇન્ડ ચેકલિસ્ટ હોય કે આ વસ્તુ બરાબર કામ કરે છે, આમ બરાબર કામ કરે છે, અને એની પ્રીડિફાઇન્ડ પ્રોસેસ હોય છે. ડાયનેમિક ટેસ્ટિંગ ઇન્વોલ્વ્સ ટેસ્ટ કેસીસ ફોર એક્ઝિક્યુશન. અહીંયા તમારે અલગ અલગ ટેસ્ટ કેસ છે એને ડેવલપ કરવાના અથવા રેડીમેડ ડેવલપ કરેલા હોય એની અંદર તમારો કોડ છે એને તમારે ઇનપુટ કરવાનો. ધીસ ટેકનિક કેન બી પરફોર્મ બિફોર કમ્પાઇલેશન. પ્રોગ્રામને કમ્પાઇલ કરો એ પહેલા તમારે જોઈ લેવાનું. જેમ કે અત્યારે તમે સી અને સી પ્લસ પ્લસ ના પ્રોગ્રામ છે ને લર્ન આઉટ કરો છો, તેમાં તમે ચેક કરો છો કે આપણે કઈ મેન્યુઅલી એરર ન થઈ જતી ને, એ તમે ચેક કરો. ધેટ ઇઝ નોન એઝ એ સ્ટેટિક ટેસ્ટિંગ. ડાયનેમિક ટેસ્ટિંગ ડાયનેમિક ટેસ્ટિંગ ઇઝ પરફોર્મ આફ્ટર કમ્પાઇલેશન. બરાબર, હવે તમે કંટ્રોલ F9 થી પ્રોગ્રામ છે ને રન કરો, પછી જે એરર આવે અને એરર પછી તમે જે ચેન્જ કરો ધેટ ઇઝ નોન એઝ અ ડાયનેમિક. સ્ટેટિકમાં શું થાય, તમે કમ્પાઇલેશન કરો એ પહેલા તમારે પ્રોગ્રામ છે ને જોવાનો કે સેમિકોલન, કોમા કે કઈ મિસિંગ નથી, કર્લી બ્રેકેટ કે ભૂલી ગયા એવું નથી થતું ને, ધેટ ઇઝ નોન એઝ અ સ્ટેટિક. Static testing covers the structure and statement coverage testing. સ્ટેટિક ટેસ્ટિંગ ની અંદર સ્ટ્રક્ચર એટલે આખા પ્રોગ્રામનો કોડ અને દરેકે દરેક સ્ટેટમેન્ટ છે એ બધાનું રિપ્રેઝન્ટેશન થશે. એટલે એનો કીધું કે પહેલા કોઈ પણ પ્રોગ્રામર છે જ્યારે આખો કોડ છે એને રિપ્રેઝન્ટ કરે એ પહેલા એને થોરોલી આખો કોડ જોઈ જવાનો, ત્યાં કાંઈ પ્રોબ્લેમ નથી ને આઈડેન્ટિફાઈ કરવાનું. ધેટ ઇઝ નોન એઝ અ સ્ટેટિક ટેસ્ટિંગ. કોઈ પણ ટેસ્ટિંગ ટેકનિક વગર આ વસ્તુ કરવાની છે. Dynamic testing is performed after compilation. Dynamic testing covers the executable file of the code. Executable file એટલે કઈ આપણી મોટા ભાગની આપણી પ્રોગ્રામિંગ ફાઇલ છે એને આખી કવર કરશે. બરાબર, એમાં એક યુનિટ હોય, બે હોય, ચાર હોય, ગમે તેટલા હોઈ શકે. Cost of finding defects and fixing is less. અહીંયા તમારી કહેવાય કે તમે જે પ્રોસેસ કરો છો કે કોડ એરર ગોતવાની, એના માટે જે કોસ્ટિંગ કરવાનું છે એ બહુ લેસ થઈ જશે. બરાબર, કાંઈ નવી વસ્તુ તમારે ડેવલપ નથી કરવાની, સ્ટેપ બાય સ્ટેપ ખાલી કોડ છે ને તમારે જોતા જ જવાનું છે. સામે ડાયનેમિકમાં કોસ્ટ ઓફ ફાઇન્ડિંગ એન્ડ ફિક્સિંગ ડિફેક્ટ્સ ઇઝ હાઈ. બરાબર, હવે જે એરર છે એ ગોતવા માટે જે ટેસ્ટ કેસ ને બધું ડેવલપ કર્યા છે એના માટે તમારે પે આઉટ કરવા પડશે. અથવા માની લો કે જે તમે એરર છે એ તમે વિચારી હોય એવી એરર લોકો ફાઇન્ડ આઉટ કરીને આપે, એ પ્રમાણે તમારે કોડ ડેવલપમેન્ટની પ્રોસેસ ફરીવાર કરવાની આવે તો એ ટાઈમ અને કોસ્ટ બે છે એને ઇન્ક્રીઝ કરે.
Return on investment will be high as this process involved at early stage. બહુ શરૂઆતના તબક્કામાં આનો યુઝ થાય છે એટલે રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ એટલે તમે જે thoroughly સ્ટાર્ટિંગમાં તમે ચેકિંગ કરી જાઓ છો એટલે એરર ઝડપથી મળી જશે અને પ્રોબ્લેમ પણ વહેલો સોલ્વ થશે. Return on investment will be low as this process involves after the development phase. આખો કોડ ડેવલપ કર્યા પછી આપણે આને છે ને ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે એટલે રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ છે થોડુંક ઘટી જશે. રીઝન શું થાય કે કોડમાં કેટલી જગ્યાએ એક કોડમાં એક જગ્યાએ એરર આવી એની ઇફેક્ટ જેટલી જગ્યાએ આવતી હોય એ બધી જ આઈડેન્ટિફાઈ કરશે વળી પાછું તમારી બધી વસ્તુ છે એને સોલ્વ આઉટ કરવાની અને ફરી પાછી આ પ્રોસેસ છે એને રિપીટ કરવાની. મોર રિવ્યુઝ કોમેન્ટ્સ આર હાઈલી રેકમેન્ડેડ ફોર ગુડ ક્વોલિટી. અહીંયા તમને મેક્સિમમ જેટલી કોમેન્ટ્સ કે જેટલા રિવ્યુ મળે એ વધારે સારું છે કારણ કે ત્યારે ને ત્યારે એનું સોલ્યુશન થઈ જશે. મોર ડિફેક્ટ્સ આર હાઈલી રેકમેન્ડેડ ફોર ગુડ ક્વોલિટી. અહીંયા પણ કેવું છે તમારે વધારેમાં વધારે એરર મળે તો તમારે સમજવાનું કે સોફ્ટવેરની ક્વોલિટી છે ઇમ્પ્રુવ થશે. ક્યાંય મિસમેચ થશે તો પછી ઇશ્યુઝ હજી કેરી ફોરવર્ડ રહેશે. રિક્વાયર્સ મોર નંબર ઓફ મીટિંગ. ઓબ્વિયસ છે કે જેટલા તમે યુનિટ ડેવલપ કરો એટલી વાર તમે સ્ટેટિક ટેસ્ટિંગ કરો એટલે એટલી વાર તમારો મીટિંગનો ટાઈમ છે એ વધારે થાય. કમ્પેરેટિવલી રિક્વાયર્સ લેસર મીટિંગ. બરાબર આખો માની લો કે 10 આપણે પેજ ડેવલપ કર્યા છે વેબ પેજના વેબસાઇટના તો 10 ને એક સાથે તમે ચેક કરતા હોય તો શું થાય કે ટાઈમ ઓછો યુઝ થાય ને આમાં વધારે યુઝ થશે. હવે અલગ અલગ ટાઈપના ટેસ્ટ લેવલ. બરાબર આગળ જેમ હમણાં આપણે વાત કરી હતી કે અલગ અલગ ટાઈપના ટેસ્ટિંગ છે એનું રિપ્રેઝન્ટેશન આવે આ બધા ટેસ્ટિંગને આપણે ટેસ્ટ લેવલે ચેક છે એ કરવાના છે. There are no hard and fast rule for testing. Some type of testing implies certain life cycle stages. Other type of testing are general enough to be done almost any time on any part of the system. Some require a particular methodology. The project test plan will normally define the type of testing that will be used on a project when they will be used and the strategies they will be used with. Test cases are then created for each testing type. તમારા સોફ્ટવેર છે એની કોમ્પ્લેક્સિટી અને એની રિક્વાયરમેન્ટ કેવી છે એના ઉપરથી તમારે ટેસ્ટ પ્લાન ડેવલપ કરવાનો. આ ટેસ્ટ પ્લાનની અંદર તમારે ચેક કરવાનું કે આપણે આમાંથી કયા કયા ટેસ્ટિંગ છે એની જરૂર પડશે એ પ્રમાણે તમારે અલગ અલગ ટેસ્ટિંગ છે એનો યુઝ કરવાનો છે. એટલે આપણે ટેસ્ટ પ્લાન ઉપરથી નક્કી થશે કે આપણે કઈ ટાઈપના ટેસ્ટિંગ છે કઈ ટાઈપની ટેસ્ટિંગ ટેકનિક છે એનો યુઝ કરવાના છે. ડિપેન્ડ્સ ઓન પ્રોજેક્ટ. ઘણીવાર એવું થાય કે 5-6 ટેકનિક યુઝ કરવી પડે ઘણીવાર એવું થાય 10 પણ યુઝ કરવી પડે ઘણીવાર એવું થાય કે 1-2 ટેકનિકથી આપણું વર્ક છે એ ફૂલફિલ થઈ જાય. એટલે આપણે અલગ અલગ ટાઈપની ટેસ્ટિંગ ટેકનિક કઈ કઈ છે એને સ્ટેપ બાય સ્ટેપ છે એને ચેક કરતા જઈએ. સૌથી પહેલા યુનિટ ટેસ્ટિંગ છે ત્યાંથી શરૂઆત કરીએ. Unit testing is a level of software testing where individual unit or component of software are tested. એકદમ સી લેંગ્વેજની ભાષામાં આપણે વાત કરીએ ને તો માની લો કે તમે એક ઇફ કન્ડિશન બનાવી છે એક ફોર લૂપ બનાવ્યું છે તો ઇફ કન્ડિશન બરાબર વર્ક કરે છે કે નહીં જોવાનું પછી ફોર લૂપ છે એ બરાબર વર્ક કરે છે નહીં જોવાનું. આ વસ્તુને તમે યુનિટ ટેસ્ટિંગ કહી શકો. પછી હમણાં જે આપણે વેબસાઇટ છે એની વાત કરતા કે એક વેબસાઇટની અંદર 10 પેજ હોય તેનું પહેલું પેજ બરાબર વર્ક કરે છે એને તમે યુનિટ કહી શકો. માની લો કે ફર્સ્ટ ટુ પેજ એકબીજા સાથે કનેક્ટેડ છે તો એ બે બરાબર વર્ક કરે છે કે નહીં તમે જોવો ધેટ ઇઝ નોન એઝ યુનિટ. બરાબર ઇન શોર્ટ કેટલી વસ્તુ કમ્બાઈન કરી છે એક લોકેશનમાં એનું તમારે એક યુનિટ ક્રિએટ કરવાનું તમારા માઇન્ડમાં ફિક્સ હોવું જોઈએ કે આટલી વસ્તુને આપણે એક યુનિટ કહેશું એનું તમે ટેસ્ટિંગ કરો ધેટ ઇઝ નોન એઝ અ યુનિટ ટેસ્ટિંગ. The purpose is to validate that each unit of the software performs as designed. Intent શું છે કે જે આપણી પાસે રિક્વાયરમેન્ટ આવી છે જેના માટે આપણે આખું ડિઝાઇનિંગ પરફોર્મ કર્યું છે જે માટે કોડ ડેવલપ કર્યો છે એ કોડનું આપણી રિક્વાયરમેન્ટ ફૂલફિલ થાય છે કે નહીં જોવાનું કામ યુનિટ ટેસ્ટિંગનું છે. માની લો કે બેન્કિંગ સોફ્ટવેર છે એની આપણે વાત કરીએ તો એના માટે કેશ ટ્રાન્ઝેક્શનનું એક આપણે યુનિટ ડેવલપ કર્યું હોય તો એમાં ડિપોઝિટ અને વિડ્રોવલ બે વસ્તુ થાય. તો ડિપોઝિટ અને વિડ્રોવલ બે જો પરફેક્ટલી વર્ક કરતા હોય તો એનો મિનિંગ એ કે ત્યાં યુનિટ ટેસ્ટિંગ છે એ બરાબર થાય છે. બરાબર એટલે કેશમાં બે જ વસ્તુ આવે ડિપોઝિટ અને વિડ્રોવલ. આપણે ચેકની અત્યારે વાત નથી કરતા ખાલી કેશ ટ્રાન્ઝેક્શનની વાત કરીએ તો કેશ વિડ્રોવલ આવે
કે કેશ તમે ઉપાડો અને કેશ ડિપોઝિટ એટલે કેશ તમે જમા કરો. આને એક ટાઈપનું તમે યુનિટ ટેસ્ટિંગ કહી શકો. A unit is the smallest testable part of any software. It usually has one or few inputs and usually a single output. બરાબર, તમે સી પ્રોગ્રામનો પ્રોગ્રામ છે અને કમ્પાઇલ કરો. માની લો કે આપણે પિરામિડ બનાવો છો 1 1 2 1 2 3 1 2 3 4 1 2 3 4 5. બરાબર, તો તમારે શું કરવું પડશે? કંટ્રોલ F9 આપો અને પ્રોગ્રામ છે એ રન થાય, તમને પિરામિડ આપે. હવે તમે માઇનોર એમાં ચેન્જ કરો છો. યુઝર જે ઇનપુટ કરે ત્યાં સુધીનો પિરામિડ બનાવીને તમારે આપવાનો છે. તો તમે એક n નામનો વેરિયેબલ લઈને યુઝર પાસે સ્કેનફ કરાવશો. પછી યુઝર જે ઇનપુટ કરે, માની લો કે 10 ઇનપુટ કરે છે, તો 1 થી સ્ટાર્ટ થાય 1 1 2 1 2 3 1 2 3 4 અપ ટુ 1 ટુ 10 સુધીનો પિરામિડ છે એ પ્રિન્ટ થાય. એટલે આ વસ્તુ છે ને એને યુનિટ ટેસ્ટિંગ કહેવાય. તમે સિંગલ ઇનપુટ કરો અને તમને લાંબુ છે એ આઉટપુટ આપે, that is known as a unit testing. In short, તમારું પ્રી ડિફાઇન આઉટપુટ, તમે જે ડિફાઇન કર્યું છે, જે માઇન્ડમાં સેટ કર્યું છે એવું આઉટપુટ છે એ આવી જાય, that is known as a unit testing. એટલે ઇનપુટ ઓછા હશે અને આઉટપુટ છે એ સિંગલ સ્ટ્રક્ચર છે એની અંદર આવશે. માની લો કે યુઝર નેમ પાસવર્ડ છે એ તમે ઇનપુટ કરો અને સબમિટ બટન ઉપર ક્લિક કરો એટલે આવી જાય, યુ હેવ સક્સેસફુલી લોગ્ડ ઇન. બરાબર, આ વસ્તુ છે ને તમે યુનિટ ટેસ્ટિંગ કહી શકો. હવે એના બેનિફિટ્સ કયા કયા છે જો. Unit testing increases confidence in changing maintaining of code. If good unit tests are written and if they are run every time any code is changed, we will be able to promptly catch any defects introduced due to the change. નાના ચેન્જ જે આવ્યા છે એ ચેન્જ છે એને તમે ચેન્જ કરો. બરાબર, જે એરર આવી છે એને તમે સુધારો અને ફરી પાછી એ વસ્તુને કમ્પાઇલ કરીને રન કરો. આવી વસ્તુ કરો એટલે યુનિટ ટેસ્ટિંગ છે એ તમને બહુ બેનિફિશિયલ થાય. દરેકે દરેક કોડમાં તમે જ્યાં જ્યાં ચેન્જ કરો એ ચેન્જ કર્યા પછી ઇન્સ્ટન્ટ તમે એને કમ્પાઇલ કરો. That is known as a unit test. Also, if codes are already made less interdependent to make unit testing possible, the unintended impact of changes to any code is less. હવે કોડ છે એ લેસ ઇન્ટરડિપેન્ડન્ટ હોય, એટલે એકબીજા સાથે બહુ કનેક્ટેડ ન હોય ત્યારે આ વસ્તુ તમને બહુ હેલ્પફુલ થાય. માની લો કે આપણે વેબસાઇટના 10 પેજ બનાવ્યા છે, 10 પેજ એકબીજા સાથે ક્યાંય કનેક્ટેડ નથી, તો ફર્સ્ટ પેજમાં જે યુનિટ ટેસ્ટિંગ કર્યું એ સક્સેસફુલ ગયું, પછી તમે સેકન્ડ ટેસ્ટ કરો, સેકન્ડ પેજ ટેસ્ટ કરો, થર્ડ પેજ કરો. જે પેજમાં પ્રોબ્લેમ આવશે ને તમારે એને જ ચેન્જ કરવાનું રહેશે. એટલે ઇન્ડિપેન્ડન્ટ વસ્તુ હોય ને તો બહુ હેલ્પફુલ થાય તમને આ વસ્તુ. નંબર 2 છે બેનિફિટમાં, કોડ્સ આર મોર રીયુઝેબલ. બરાબર, કોડનો તમે ફરી વાર યુઝ કરી શકો. In order to make unit testing possible, codes need to be modular. This means that code are easier to reuse. બરાબર, તમે કોડ છે એક જ કોડ છે, તમે યુનિટ ટેસ્ટિંગ માટે જે કોડ ડેવલપ કર્યું છે, જે ટેસ્ટિંગ ટૂલ બનાવ્યું છે એનો તમે ફ્રીક્વન્ટલી યુઝ કરી શકશો. બરાબર, જેમાં પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમ તમે લોકોને કહો, એ લોકો ચેન્જ કરે, ફરી પાછો કોડ ઇનપુટ કરો અને ફરી પાછો ચેક કરી દો. થર્ડ છે, the cost of fixing a defect detected during unit testing is lesser in comparison to that of defect detected at higher level. હવે તમને સ્ટાર્ટિંગમાં જો એરર મળી જાય, બરાબર, તો એને સોલ્વ કરવી સહેલી છે. હવે તમે 10-12 પેજ ડેવલપ કરો પછી એને એક સાથે બધી વસ્તુ છે ને ટેસ્ટિંગની અંદર મૂકો, તો એ એરર છે એને આઈડેન્ટિફાઈ કરવી અને સોલ્વ આઉટ કરવી, કારણ કે એકબીજા સાથે જો વધારે કનેક્ટેડ હશે ને તો આ ઇશ્યુ છે ને લાંબો ચાલશે. ને બેટર છે કે તમે 20-25 લાઈનનો એક કોડ ડેવલપ કરો અથવા 100 લાઈનનો એક કોડ ડેવલપ કરો, પછી કોડમાં ક્યાંય એરર નથી ને એને ગોતી લો. ધેટ ઇઝ નોન એઝ અ યુનિટ. બરાબર, એ તમારે ડિફાઇન કરવાનું કે આપણે આટલી વસ્તુ થાય પછી ટેસ્ટિંગ છે ને ઇમ્પ્લિમેન્ટ કરવું છે. ધેટ ઇઝ નોન એઝ અ યુનિટ ટેસ્ટિંગ. Compare the cost, that is known as time, effort, destruction and humiliation of a defect detecting during acceptance testing or when the software is live. બરાબર, તમે હવે આ સોફ્ટવેર છે ને તમે સીધો યુનિટ ટેસ્ટિંગ વગર મૂકી દો અને પછી તમે એને કમ્પેર કરશો ને તો તમારી કોસ્ટ, તમારો ટાઈમ, તમારો એફર્ટ્સ આ બધું વધારે થશે.
એટલે બેટર છે કે આખો તમે કોડ છે ને એક સાથે ટેસ્ટ કરો એની બદલે એના પાર્ટ છે ને સ્ટેપ બાય સ્ટેપ ટેસ્ટ કરતા જાઓ તો ઇશ્યુઝ ઓછા આવશે. જેટલા ઇશ્યુઝ આવ્યા છે એ ઇશ્યુઝ છે એ વહેલી તકે સોલ્વ થઈને આગળ એની ઇફેક્ટ છે એ કેરી ફોરવર્ડ થવાની છે પ્રોબ્લેમની. એ પ્રોબ્લેમની ઇફેક્ટ છે એ કેરી ફોરવર્ડ નહીં થાય.